જય શ્રી કૃષ્ણ. મારા કમળાબેન છે. આજે આપણે દાળ ભાત બનાવશું. આ મગની ને તુરની બે દાળ ભેગી છે ને આ ચોખા છે. આ બે ધોઈ નાખ્યા છે. ગેસ પટાવી અહીંયા ભાત મૂકો. અહીંયા દાળ મૂકશું. આપણે કુકર બંધ કરી દઈએ. દાળ ભાતનો મસાલો બધો ધોઈ નાખ્યો છે. હવે આપણે સુધારી નાખશું. હવે આપણે દાળ ભાત થઈ ગયા જોઈ લઈ. ભાત બેઠા કર્યા છે, સડી ગયા છે ભાત. હવે ઉતારી લેજો. ગેસ બંધ કરજો. હવે દાળ છોડી ગઈ છે. ટમાટા નાખશું આમાં. એ નાખી દીધી આમાં. હવે આપણે ઝેરણી ફેરવી નાખીએ. બે ચમચી હળદર નાખશું. હવે આપણે દાળ વઘારી નાખીએ. આ ગરમ પાણી દાળમાં નાખવા મૂકીશ. હવે આપણે આમ પાણી નાખી દઈએ. થોડું પાણી નાખીશું એમાં. પેલું રાઈથી જ વઘારવાનું. એક ચમચી હિંગ નાખશું. આપણે દાળ બધી નાખી દઈએ. થોડી કાચી દાળ કરી, ઘાટી ન ખાય અમારે. જોઈએ પ્રમાણમાં મીઠું નાખશું. આદું નાખી દે. એટલો ગોળ નાખશું. હવે આપણે લીમડો નાખશું. હવે આપણે કોથમરી નાખશું. દાળ પાકી ગઈ છે. આપણે ગેસ ઠાર નાખશું. ઉતારી લઈએ. હવે આપણે ભાત પીસી લઈ. હવે આપણે દાળ નાખશું. હાલો ગરમા ગરમ દાળ ભાત ખાવા.
બહુ મસ્તનું શાક દાળ ભાત.